ગુજરાતના ગામડાની એક સ્કૂલ, અને સ્કૂલમાં એકવાર શિક્ષકે પ્રશ્ન કર્યો, બાળકોને એક બહુ સરસ પ્રશ્ન કર્યો કે 12માંથી 2 જાય તો કેટલા? શહેરીજનોએ આનો જવાબ નથી આપવાનો, ઉતાવળ નહીં કરતા, એટલે જ મેં પહેલેથી કીધું કે આ ગુજરાતની ગામડાની સ્કૂલની વાત કરું છું. તમે બધા શહેરી છો, તમારો જવાબ તમારી અપેક્ષાએ સાચો હશે, પણ ગામડાની અપેક્ષાએ ખોટો પડી જશે. અને બાળકો પાસેથી આ પ્રશ્ન માંગ્યો છે, તમારી પાસેથી નહીં. અને ઘણીવાર જોજો, બચ્ચાઓ જે જવાબ આપે છે ને એ બાપા નથી આપી શકતા, ગજબના જવાબ આપતા હોય. હું હમણાં ઘણી વાર કહું છું, અંકિતભાઈ, રામચંદ્રજીનો વનવાસ કેટલા વાગે થયો? છોકરાઓને પૂછ્યું ને ફટાફટ એને કહી દીધું 9:15. શિક્ષક હેરાની કે કઈ રીતના? તો કે વનવાસનું ઊંધું કરી નાખો, આવી ગયા 9:15, એમાં તો જવાબ છુપાયો. બચ્ચાઓના જવાબ, હમણાં એક સ્કૂલની અંદર બનેલી ઘટના કહું છું, શિક્ષકે બાળકોમાં રાષ્ટ્રભક્તિ અને દેશ દાજ જગાડવા માટે કીધું, અગર પાકિસ્તાન ન હોત તો આપણામાં દેશ દાજ આવત ખરી? પાકિસ્તાન ન હોત તો આપણામાં દેશ દાજ ન આવત. અને એક છોકરો ઉભો થઈ ગયો, ભલું હશે તો આર્મીનો દીકરો હશે, એને કીધું, સર, એને બહુ સણસણતો જવાબ આપ્યો, સર, આપણે જો દેશ દાજ ધરાવતા હોત ને તો આ દુનિયામાં પાકિસ્તાનનું નામ નિશાન ના હોત. પાકિસ્તાન છે માટે આપણામાં દેશ દાજ છે, ગલત છે. આપણામાં દેશ દાજ હોત તો આ દુનિયાના નકશા ઉપર પાકિસ્તાનનું નામ ન હોત. બચ્ચાઓના જવાબ, તમારી પાસે તો ટાઈમ નથી, અમારા ગચ્છાધિપતિ પાસે ટાઈમ છે. નાનામાં નાનું બાળક એમની કેબિનમાં ઘૂસી જાય તો એની સાથે 2 મિનિટ વાત કરે છે. અમે વંદન કરવા, કાલ સાંજની જ વાત કરું, વંદન કરવા ગયા, 2 બચ્ચા ઘૂસી ગયા અંદર. મહારાજે 4 પેન કાઢીને કીધું, લ્યો તમને એક એકને ભેટ. પણ બચ્ચાના મા બાપે સારા સંસ્કાર આપ્યા હશે કે ગુરુ મહારાજને આપવાનું હોય ગુરુ મહારાજ પાસેથી લેવાનું ન હોય. આજની મમ્મીઓ તો લાવે છે અમારી પાસે, એને પેપર આપો, અમે દુકાન ખોલીને બેઠા છીએ ને પેપર આપે, તમે એને પેપર આપશો ને તો રોજ તમારી પાસે આવશે. અમારા મહારાજ ના પાડે છે આવા પીપર ચોકલેટના ધંધા કરવા, આપણે નથી બેસવાનું, આપણે રત્નના જવેરી છીએ. આ બધો શાક બજારનો ધંધો કહેવાય, પણ મહારાજને ક્યારેક મજા આવી જાય તો કાલે પેન કાઢી. છોકરાઓએ હાથ પાછા લઈ લીધા, મહારાજ પણ રાજી થયા, પરાણે ના આપી, પાછી પોતાના પાકીટમાં મૂકી દીધી. બચ્ચાઓને પણ ક્યારેક સમય આપ. ગામડાની સ્કૂલમાં શિક્ષકે બાળકોને પ્રશ્ન કર્યો, 12માંથી 2 જાય તો કેટલા? હવે આપશો, આટલી લાંબી ભૂમિકા માંડી દીધા પછી આપશો? લલિતભાઈ, 1. અશોકભાઈ, તમે માસ્ટર છો, કેટલા? 12માંથી 2 જાય. રાકેશભાઈ, અંકિતભાઈ ઘણીવાર કહે છે કે આપણે છે ને બાજુવાળાને શોધતા હોઈએ છીએ, એનો જવાબ શું? આપણે આપણો જવાબ નક્કી નથી કરતા, હમણાં અશોકભાઈ શું બોલશે એ આપણે જોવા બેઠા છે. 1. આ બચ્ચાઓ હતા, એને કહી દીધું 12માંથી 2 જાય તો 0. સરે કીધું કઈ રીતના? છોકરો ખેડૂતનો છોકરો હતો, એને કીધું, સર, 12 મહિનામાંથી અષાઢ અને શ્રાવણ જો ચાલ્યા જાય, આકાશમાંથી મેઘ વરસે નહીં, પાણી ન વરસે, મારા બાપાના ખેતરમાં ધાન ન થાય, અને જો ધાન ન થાય તો તમારા ઘરમાં ખાન અને પાન ન થાય, અને ખાન અને પાન ન થાય તો આખી દુનિયા 0 થઈ જાય. અષાઢ અને શ્રાવણ જો નીકળી જાય તો આખી દુનિયા 0 થઈ જાય.